हरे कृष्ण आरती माता जी। हरे कृष्ण माताजी, पीपीटी આવી ગઈ છે। મંગલાચરણ થી શરૂઆત કરીએ। શ્રી રાધા ગોવિંદા ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારું ખૂબ ખૂબ સ્વાગત છે। L2 ના ક્લાસમાં 15મો અધ્યાય મંગલાચરણ થી શરૂઆત કરીએ। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્યાન્ઞાનશલાકયા ચક્ષુરુમિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप गदामह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवस्य श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्रीशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धु जगत्पते गोपेशे गोपिका कान्ता राधिकान्ता नमोऽस्तुते। तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। जय भगवद गीता की जय श्रील प्रभुपाद की। नमो विश्वपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौरभक्तवृंद। जय हो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसादि गौरभक्तवृंद। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे कृष्ण। सर्वने खूब खूब आभार जोड़ावा माटे। 15મો અધ્યાય શરૂ કરીએ આપણે। 2 દિવસ ટ્રાવેલિંગમાં હોવાથી ક્લાસ નહીં લઈ શકું, એના માટે હું માફી ચાહું છું। શરૂ કરીએ આપણે આજનો 15મો અધ્યાય પૂર્ણ પુરુષોત્તમ યોગ। ખૂબ સરસ અધ્યાય છે। અધ્યાય 14ની ઝાંખી લઈએ। ભૌતિક પ્રકૃતિ દ્વારા આત્માની સ્થિતિ, 3 ગુણો દ્વારા થતી અસર ને 3 ગુણોથી આગળ વધવું। ગુણાતીત શુદ્ધ સત્વગુણ। તેરમા અધ્યાયમાં આપણે જો ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ, 14મા અધ્યાયમાં 3 ગુણો દ્વારા થતી અસર અને શેમાં કયા ગુણમાં આપણે ઉન્નત થવાનું છે, શુદ્ધ સત્વ ગુણમાં। આજે સવારે નમાનિશા દાસ પ્રભુજીના ક્લાસમાં લાઈવ નહોતા, સામે સમક્ષ હતા। ખૂબ સરસ રીતે આજે શીલા પ્રભુપાદના જીવનમાં એમણે કેવો સંઘર્ષ કર્યો એના વિશેનું, શુદ્ધ સત્વગુણમાં એના વિશેનું, કે કે એમના જીવનની જે સંઘર્ષ ને એમણે આ જે ખૂબ સરળ અને સહજ કરી આપ્યો આપણા જેવા જીવો માટે। પ્રભુજી કહેતા હતા કે આપણે તો બધું કે ને કે માતા જમવાનું બનાવવાથી લઈને સામગ્રીથી લઈને બધું જ રેડી કરીને આપણને કહેવાય ને કે પ્લેટમાં આપે। એના પાછળનો જે સંઘર્ષ હોય, કેવી રીતના બધું મેનેજ કર્યું, શું કર્યું, ક્યાં ગઈ, કેવી રીતના પોતાના બાળકોની માટે એકદમ પ્લેટર કહેવાય ને કે રેડીમેડ। આપણે ખાલી ફક્ત એને એ સ્થિતિને
એ અહીંયા જે આપણને મળી રહ્યું છે એને આગળ લઈ જવાનું છે એઝ ઇટ ઇઝ. ખૂબ સંઘર્ષ કર્યો ને એ શુદ્ધ સત્વગુણ હોવાને કારણે એવા ભક્તો, એવા વૈષ્ણવો, હા, આપણને એમના આચરણ દ્વારા, આપણે એમના આચરણ દ્વારા આ જ્ઞાન એ એનાથી આપણે કેવી રીતના ઉન્નત થવાનું છે. ગુરુ હંમેશા આપણે એમના આચરણ દ્વારા જ આપણને એમના માર્ગદર્શન આપે. આપણે લોકોને જોઈને પ્રેરિત થઈએ. હા, ભૌતિક પ્લેટફોર્મમાં આપણે કોઈ ક્રિકેટરને ફોલો કરતા હોઈએ. હા, આપણે ભૌતિક પ્લેટફોર્મમાં આપણે કોઈ મૂવી સ્ટાર્સને, જે ફક્ત ખાલી એ લોકોને જે કિરદાર આપવામાં આવ્યો છે, કેરેક્ટર આપવામાં આવ્યો છે, એને પ્લે કરતા હોય છે. તો શુદ્ધ સતો ગુણમાં કેવી રીતના ઉપર ઉઠવું અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યોગ. યોગ આપણે બધા જ જાણીએ છીએ કે યોગ એટલે કે ભગવાન સાથે જોડાવ. આ જ્ઞાનને આત્મસાત કરીને જીવનમાં એને હા એક્શનમાં લેવું. જ્ઞાન પૂરતું નહીં. આપણે હવે અહીંયા સુધી આવ્યા, આ 15મા અધ્યાય સુધી આપણે શરીર વિશે, હા, શરીરના જ્ઞાતા કોણ છે 13મા અધ્યાયમાં જાણ્યું. હા, અને અહીંયા આ શરીરમાં રહેલો આત્મા ભૌતિક પ્રકૃતિ સાથે સંસર્ગમાં આવ્યું. એ કેવા પ્રકારનું કર્મ અને ગુણો કેળવે છે. ગુણો કેળવીને કેવા પ્રકારનું કર્મ કરે છે અને એને એનાથી ઉન્નત કેવી રીતના થયો. અને જીવનો સ્વભાવ શું છે? નિત્ય દાસ. ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે શું કરીએ છીએ? કોઈ ને કોઈ રીતે કોઈને આપણી કેટેગરી શું છે? આપણે શુદ્ધ, હા, શુદ્ધ કેટેગરીમાં છે કે શુદ્ર. વી આર સર્વિંગ. આપણે સર્વ કરીએ છીએ. આગળ વધી માતાજી. વેરી ગુડ. હરે કૃષ્ણ. તો જીવાત્માનું બંધન અને મુક્તિ વિશે જોયું. 3 ગુણો દ્વારા શુદ્ધ આત્માના બંધનનું વર્ણન કર્યું. વ્યક્તિની અંદર સર્વોચ્ચતાના ગુણને માન્યતા. ગુણોમાં કર્મો અને મૃત્યુ. ગુણોથી ગુણાતીત સુધી. તો અહીંયા આપણે પ્રભુપાદની એ સંઘર્ષ અને એમના જીવનના જે કહેવાય ને 70 વર્ષની આયુમાં આપણે બધા જાણીએ છીએ કે શરીર, હા, સાથ નથી આપતું, તો પણ એ એક દ્રઢ નિશ્ચિતતા હતી કે મારે મારા ગુરુની આજ્ઞાનું પાલન કરવું છે. પહેલી મુલાકાત થઈ અને એમણે તરત જ એમને ખાલી ફક્ત પ્રભુપાદની વ્યક્તિત્વને જોઈને અને એમને જોઈને તરત જ એમની અંત સ્ફૂર્ણા થઈ અને એમણે કીધું કે તમે કેમ પાશ્ચાત દેશમાં જઈને અંગ્રેજીમાં લોકોને આ કૃષ્ણ ભાવનાવૃત્તિ વિશે નો પ્રચાર કરો. ને એ જ મનમાં આકાંક્ષા. જલદૂતમાં ગયા 70 વર્ષની આયુમાં, ઓલમોસ્ટ 2 હાથે ભગવાને પ્રાર્થના કરી છે 3જો આવશે એટલે હું તો અહીંયા જ. પણ ભગવાન કહે છે ખૂબ સરસ. એમણે જલદૂતમાં બેસીને ખૂબ સરસ ભજન લખ્યું છે. આપણે આગળ વધતા જઈએ. હરે કૃષ્ણ. તો 27મા શ્લોકનું આપણે અહીંયા કોરિલેટ કરીએ. અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું, જે અમદ્ર, અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. બ્રહ્મ આત્મા વિશેના ગુણોની આપણે ચર્ચા કરી અને આપણે ભગવાનના અંશ છે. ભગવાન અહીંયા આપણને કહી રહ્યા છે ને નાવ ઇટ્સ હાઉ. આગળ વધતા જઈએ માતાજી. હરે કૃષ્ણ.
તો 15મા અધ્યાયનો આપણે વિભાગો જોઈ લઈએ. બૌદ્ધિક જગતથી અલિપ્ત થવું આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ. 6 થી 11 પુરુષોત્તમ યોગ પરિવહન. 12 થી 15 પુરુષોત્તમ યોગ કૃષ્ણનું પાલન કરતા તરીકેનું સ્થાન. 16 થી 20 પુરુષોત્તમ યોગ ભગવદ્ ગીતા 3 શ્લોકો વેદ અને વેદાંત અનુસરણના જીવાત્માનો સારાંશ. સરસ અધ્યાય છે અહીંયા. ભૌતિક જગતથી અલિપ્ત થવું આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ. શ્રી ભગવાન ઉવાચ ઉદ્વમૂલમ મદં શાકમ અશ્વસ્થમ પ્રાહુર્વ્યયમ છંદાસી યશ પ્રણાની યસ્તમ વેદ સવેદવિદ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. અહીંયા ચિત્ર આપણે જોઈએ કે ભગવાન શું કહી રહ્યા છે. કન્ટિન્યુએશનમાં છે 14મો અધ્યાય. ભગવાને શરૂઆત કરી છે તો અહીંયા ભગવાન જ્ઞાનની શરૂઆત કરી રહ્યા છે કે આ ભૌતિક જગત કેવું છે અને આધ્યાત્મિક જગત કેવું છે. ભૌતિક જગત એ આધ્યાત્મિક જગતનું શું છે? રિફ્લેક્શન, પ્રતિબિંબ છે. એ જે આધ્યાત્મિક જગત આપણે અહીંયા જે આપણે જીવો અહીંયા આવીને અહીંયા એવું આને છે કે આ જે છે એ શું છે? સાચું છે, પણ એ ભ્રમમાં છે. એને ભોગવવાની જે સ્વતંત્રતા એ ચાહતો તે અહીંયા આવ્યો ને આવીને ભૌતિક પ્રકૃતિના અંડરમાં આવ્યો. જો જ્ઞાનની શરૂઆત ભગવાને ખૂબ સરસ કરી. 13મા અધ્યાય ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, શરીરના જ્ઞાતા. આપણે તો એમ જ જાણે છે ને, ભગવાન તો બધા જ શરીરના વિશે જાણે છે. આપણે ખાલી ફક્ત આપણા શરીરના વિશે જાણીએ છીએ. એ પણ આપણે જે શ્વાસોશ્વાસ લઈએ છીએ, જે જઠરાગ્નિ છે, ભગવાન એ પણ કહે છે કે મારા દ્વારા જ થાય છે. પણ જ્યારે આ જીવ આ દેહમાં આવે છે, મનુષ્ય દેહ પ્રાપ્ત થયા પછી હું અહમ જેવી રીતના કે આપણે ખૂબ સરસ રીતે ભગવાને કીધું સતોગુણ, રજોગુણ અને તમોગુણ. સતોગુણનું ગંતવ્ય સુખમાં હોવાથી પણ એને અહમ થાય છે. આપણે જોઈએ છે ઘણા બધા એવા લોકો હોય છે જે કહે છે કે મારી પાસે તો બધું જ છે, હું કોઈનું ખરાબ નથી વિચારતું, મારું જે રીતે અને શાસ્ત્રોયુક્ત કર્મ પણ કરે છે. એ કર્મ કર્યા પછી એને અહમ, કારણ કે જ્ઞાનમાં હોય છે ને, એ સુખમાં હોય છે. તો એ જ્ઞાન અને સુખમાં હોવાથી પણ એ અહમથી બંધાયેલો છે ને એ અહમ જ એને આ કર્મ બંધન, આ ભવ બંધનમાં બાંધે છે. પણ જેમ એવા ગુરુના માર્ગદર્શન હેઠળ આવે છે તો એની શુદ્ધ સતોગુણની એ પ્રક્રિયામાં આવે છે. એ જ્ઞાન થતા એ પ્રક્રિયામાં આવે અને એ આવવાથી એ શુદ્ધ ભક્તોનું એ શુદ્ધ ભક્તોની એ લક્ષ્ય કહેવાય ને, એ ભક્તોનું શું કેળવે છે? ગુણ કેળવે છે. ને અહીંયા જે અશ્વત્થ વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ, જયારે આપણે લેવલ 1માં જોયું કે જ્યાં તળાવ પાસે ઝાડ છે તો એનું રિફ્લેક્શન જે પડે છે એવું જ આ ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતનું છે. આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન જે આ છે ભૌતિક જગત, અને એ જીવ આ જગતને સાચું માની લે છે. અને એ આપણે જોઈએ છે ઘણા બધા એવા હોય છે જે કહેતા હોય છે હે ને કે આજે જ જીવન જીવું છે, આજે જ હે ને આ જ જીવન છે, આજે જ જીવી લો જે છે, આજે જ માણી લો જે છે. કાલે કોણે જોયું છે? ધીસ ઇઝ અ ફિલોસોફી.
મને એક જ મિનિટ આપજો, હું થોડી શિફ્ટ થાઉં છું. હરે કૃષ્ણ. અહીંયા ખૂબ સરસ અહીંયા આપણે આ ચિત્ર પ્રમાણે જો રિફ્લેક્શન, હા, ડિઝાયર, જે ઈચ્છા, જે આપણને કર્મ બંધનમાં બાંધે છે. મારો અવાજ આવી રહ્યો છે ને માતાજી? કોઈ ડિસ્ટર્બન્સ છે? થોડું થોડું વોઇસ કપાય છે માતાજી. થોડું થોડું કપાય છે. બાકી બેકગ્રાઉન્ડમાં કોઈ નોઇઝ કે કઈ ડિસ્ટર્બન્સ નથી ને? ના માતાજી, કોઈ સંભળાતું, મારે બી અહીંયા એટલો અવાજ છે એટલે. એક મિનિટ. હરે કૃષ્ણ માતાજી. હવે મને કહેજો, હા, તમને સંભળાય છે? કોઈ ડિસ્ટર્બન્સ આવે છે કે નહીં? હા માતાજી. હમણાં ક્લિયર સંભળાય છે ને માતાજી? મને પણ ક્યારેક ક્યારેક તમારા બધાનો અવાજ નથી આવી રહ્યો, કારણ કે નેટવર્ક મે બી બહુ વીક છે મારું અહીંયા. તો આપણે હમણાં ચર્ચા કરી રહ્યા હતા રિફ્લેક્શન. જ્યારે તળાવ પાસે, નદી પાસે ઝાડ હોય, એનું રિફ્લેક્શન એવું જ ભૌતિક જગતનું, આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન, અને આપણે એને સાચું માની રહીએ છીએ. અને જીવ, હા, જીવ જે મનુષ્ય એને દેહ મળ્યો છે, એનું એક જ લક્ષ્ય છે ભગવાનની સેવા. 84 લાખ જન્મ પછી આ દેહ મળ્યો છે, એને આત્મસાત કરવાનું છે. શેના દ્વારા? જ્ઞાન દ્વારા. કોના થકી? તો ગુરુએ આપેલા માર્ગદર્શન હેઠળ એને એ અવસ્થા પ્રાપ્ત કરવાની છે. જેવી રીતના આપણે જોયું, તમોગુણથી રજોગુણ, રજોગુણથી સતોગુણ, અને સતોગુણથી એનાથી કેવી રીતના ઉપરી સ્તરમાં જવું, જેનાથી આપણે કર્મ બંધનમાં ન બનવું. અકર્મ, અહેતુકી સેવા દ્વારા. અને જે શાખાઓ નીચેની તરફ છે, તથા તેના પાંદડા વેદ મંત્રો છે. પાંદડા વેદ મંત્રો છે. તમે જોઈ શકો છો કે હા, સારું કર્મ કરવું, અહીંયા, અને ભગવાનની સેવા કરવાથી ડાયરેક્ટ લિબરેશન બતાવ્યું છે. લિબરેશન એટલે કે મુક્તિ. હા, પણ જ્યારે જીવ એ સ્વતંત્ર થવા માંગે છે, પોતાની રીતે ભોગવવા માંગે છે, એ ષટ ઐશ્વર્યથી પરિપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. અને એ ઈર્ષા કરવાના કારણે જ આપણે આજે અહીંયા આ ભવબંધનમાં, કારણ કે જીવનો સ્વભાવ શું છે? હા, ભગવાનની સેવા, પણ એને ભોગવવાનું છે. એ બધી જ વસ્તુને, જે પણ એના જીવનમાં થાય છે, એને પોતે ભોગતા માને છે. અને ભોગતા કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. નિયંત્રક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર.
અને હિતૈષુ મિત્ર તો ભગવાન પોતે. જ્યારે એ પોતેને કર્તા માની લે છે તો ભગવાન કે છે ને કર્મ બંધનમાં બંધાય છે. ભગવાન એટલા માટે જ કહે છે શુદ્ધ સતો ગુણ કેવી રીતના કેવું કે જ્યાં તમે જ્યાં જેવી રીતના જ્યાં છો એ પ્રમાણે તમે કર્મ કરતા જાઓ. હા, ફક્ત શું કરવાનું છે? સતત મારું ચિંતન અને મનન કરવું અને જે પણ કરો એ તમે મને અર્પિત કરો. અહીંયા અર્જુનને પણ એ જ કહે છે ને કે યુદ્ધ કર, ઉભો થા, યુદ્ધ કર, તારું નિયત કર્તવ્ય કર્મ કર. જ્યાં છે ત્યાં કોઈ બીજાને અનુકરણ નથી કરવાનું. કે છે કે હું સંન્યાસ લઈ લઈશ તો ભગવાને અષ્ટાંગ યોગ વિશે સમજાવ્યું કે જે વસ્તુમાં તું પારંગત છે એ જ વસ્તુ માં આગળ વધ. જે નિયત કર્તવ્ય કર્મ છે ક્ષત્રિય કર્મ એ તારે કરવું. ખૂબ સરસ અહીંયા. અને અહીંયા છે કે તે તથા તેના પાંદડાઓ જે રીતના હમણાં આપણે ચર્ચા કરી ને ને પછી આવે છે કે જેની અને શાખાઓ નીચેની તરફ લઈ જાય છે. શાખાઓ જો તમે તમારું કર્મ એ નીચ જેવી તમોગુણમાં હોય તો એ મનુષ્ય કેવા પ્રકારનું કર્મ કરે? એ મનુષ્યનું કર્મ કેવું? તમોગુણીમાં આપણે જોયું કે એની ગતિ પણ કેવી હોય. તે નીચે એનું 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 એ પતનનું કારણ એ પોતે જ બને છે ને. એટલે આ વૃક્ષને નીચે જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. વેદોનો જ્ઞાતા તો વેદોના સંકલન કરતા કોણ? ભગવાન પોતે. આગળ વધીએ માતાજી. હરિ બોલ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. અને તમે જુઓ અહીંયા ખૂબ સરસ એક્ઝામ્પલ આપવામાં આવ્યું છે કે આપણે નાના હતા તો એવું કેવું આપણને ઉલટા લટકવાનું. પણ બોલો કેટલા ક્ષણ સુધી આપણે કરી શકીએ? 1 મિનિટ, 2 મિનિટ, 3 મિનિટ, 4 મિનિટ. આ જીવનો સ્વભાવ શું છે? ભગવાનની સેવા. આપણે જયારે ઊંડા માથે લટકતા તો કેટલા સમય સુધી આપણને રિફ્લેક્ટ યાદ આવે. તો ઘણી વાર આપણે કર્યું હશે. ક્યારેક આપણે જોઈએ કે નાના બાળકને પણ માલિશ કરતા કરતા ઊંધો લટકાવો 2-3 સેકન્ડ. ને આપણે પણ જયારે આ અવસ્થામાં હતા બાળપણમાં તો પણ એ કેટલા સમય 1 મિનિટ સુધી વધારેમાં વધારે. જ્યારે આ જીવને આ જ્ઞાન થાય એ માર્ગદર્શન હેઠળ આવે ત્યારે આધ્યાત્મિક જે રિફ્લેક્શન છે જે ભૌતિક જીવન એને જ્ઞાનમાં આવવાથી એને સમજવાનું એ સ્વીકારવું કરવું એના માટે સરળ અને સહજ થાય. કારણ કે એ જાણે છે કે એનો જીવનો સ્વભાવ શું છે. હરિ બોલ. આગળ વધે નથી તો આ જે અસ્થાયી ભૌતિક જગત છે એ શું છે? ટેમ્પરરી. તો અહીંયા જોઈએ આપણે ભૌતિક જગતનું ઊંડું વર્ણનું ઝાડ. આધ્યાત્મિક જગત, ભૌતિક જગત અને વિકૃત પ્રતિબિંબ જે આપણે ચર્ચા કરી હમણાં. સમગ્ર ભૌતિક જગતની તુલના વડના ઝાડ સાથે કેમ કરવામાં આવે છે? ફળ કૃત્યોમાં રોકાયેલા વ્યક્તિ ફળ જે સકામ કર્મમાં રોકાયેલું વ્યક્તિ. આ વડના ઝાડનો કોઈ અંત નથી જેના ખૂબ ઊંડા મૂળ છે. કર્મ કરીએ જાય એ કર્મ બંધનમાં બંધે જ જાય. સકામ કર્મ બંધનમાં બાંધે છે. જીવાતમાં એક શાખાથી બીજી શાખામાં અનંત ભટકે છે. અહીંયાથી ત્યાં, અહીંયાથી ત્યાં, અહીંયાથી જુઓ જીવને ક્યારેક એ અવસ્થા કેળવી નથી ને.
તો એ અહીંયાથી એ જો આપણે ચર્ચા કરીએ ને, તો ભૌતિક બંધનથી આધ્યાત્મિક જીવનમાં ધીમે ધીમે પોતાને ઉન્નત કરે. વૈદિક શસ્ત્રો નો હેતુ શું છે? હા, વેદોનો, હા, આપણે શાસ્ત્રોનું અધ્યયન, નીતિ નિયમોનું પાલન જે વેદોમાં આપ્યું છે. અને ભગવાને કીધું પણ છે કે એવા મહર્ષિઓ પણ પામીને મુક્ત બન્યા છે. તો મુક્ત કેવી રીતના બને? જેવી રીતના નીતિ નિયમોનું પાલન. આપણે કોઈ ભૌતિક પ્લેટફોર્મમાં આપણે જોયું કે જે વ્યક્તિ નીતિ નિયમોને પાલન કરે છે, સવારના વહેલું ઉઠવું, એને ખબર છે એના જીવનનું લક્ષ્ય શું છે. ભૌતિક પ્લેટફોર્મમાં બધાને ખબર છે કે મારા જીવનનું લક્ષ્ય શું છે. લોકોને હંમેશા સેટલ થવાનું, આપણે કહીએ ને કે સેટલ ક્યારે થાય? સેટલ, હા, બાળપણથી આપણે જોઈએ, બાળક સ્કૂલમાં જાય, સ્કૂલમાં પણ હા એ જ કોમ્પિટિશન, ફર્સ્ટ આઉટ, સેકન્ડ, થર્ડ, કોમ્પ્રોમાઇઝ નહીં. આજે તો ખૂબ ગળા કાપ, હા, હરીફાઈઓ થાય હે ને, એક માર્ક્સ માટે. અહીંયા હમણાં રિઝલ્ટ આવ્યું આઈસીએસઈ, 99.8%, 99.8%. તો બાળકને એવું લાગે 2 માર્ક ક્યાં ગયા? 99.8 આવ્યા એમાં એને ઇન્ટરેસ્ટ નથી, પણ 99 માં 2 માર્ક્સમાં ક્યાં ગયો એને એ ચિંતાનો વિષય લાગે છે. એટલે જીવનમાં સુખી થવાનું એક જ લક્ષ્ય બધાને એવું લાગે કે કઈ મેળવવું છે, અને પૂરું જીવન એમાં જતું રહે. બાળપણ, યુવા અવસ્થામાં બીજા બધા ચેલેન્જીસ, કોમ્પિટિશન તો છે જ. નાનપણમાં આપણે જોયું એક ક્લાસરૂમ પૂરતું હતું, કોલેજ પછી સેટલ થવાના, જોબ માટે, જોબ પત્યા પછી લગ્ન થયા પછી બીજા કમિટમેન્ટ, બાળકો, ને પછી બીજું, પછી આ ચાલતું જીવન પૂરું ત્યાં સમાપ્ત થઈ જાય. અને જયારે વૃદ્ધાવસ્થા આવે તો શરીર કામ નથી કરતું. બધું જ છે, સેટલ થઈ ગયા, બધું જ છે, ઘર છે, પણ એને માણવાનું. તો આ રીતે આપણે, અને એ જીવન કૂતરા બિલાડાની જેમ, આપણે કહીએ ને કે જીવ, હા, મનુષ્ય પોતાનું જીવન આમ જ કૂતરા બિલાડાની જેમ શરીર ત્યાગી દે છે. જ્ઞાન નતું તો વેદો શું કામ કરે છે? વેદો ભૌતિક બંધનથી આધ્યાત્મિક જીવનમાં ધીમે ધીમે પોતાને ઉન્નત કરવાનું આ બધા માધ્યમ છે. આપણે કેટલું બધું આ ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાયા પછી આના વિશે જાણવા મળ્યું. કેવી રીતના તો દ્રષ્ટાંતો આપવામાં આવ્યું. ભરત મહારાજ, નૃગ મહારાજ, કેટલા બધા, ધ્રુવ મહારાજ ભક્તોના, પ્રહલાદ મહારાજ, નારદ મુનિ, એવા ઘણા બધા વૈષ્ણવોના દ્રષ્ટાંતો દ્વારા આપણે આ જ્ઞાનને આત્મસાત કરવાનો પ્રયત્ન. કેવી રીતના પોસિબલ છે? તો માધ્યમ કોણ છે? તો ગુરુ, આચાર્ય. તે પણ કયા ગુરુ? બોનોફાઇડ ગુરુ શિષ્ય પરંપરામાં આવતા. આ બ્રહ્મના વૃક્ષને સુકામ સમજવું. જે બ્રહ્મના આ અવિનાશી વૃક્ષને સમજે છે તે અનાસક્તિથી તલવારથી તેમાંથી બહાર નીકળી પડે છે. ખૂબ સરળ અને સહજ. મોહ અને સ્નેહી વચ્ચેનો આ તફાવત છે. સ્નેહી હંમેશા, આપણે જયારે ભક્તોના સંગમાં હોય તો શું પૂછે? શું પૂછે? મજામાં? ખાધું પીધું? એવું ના. શું પૂછે? ખૂબ સરસ પ્રભુજી કહેતા કે અહીંયા તમે મંદિરમાં આવ્યા છો, મને ખૂબ કેવાય ને એક અનુભવ જે છે કે આપણે જેની સાથે જોડાયા છે એ મંદિરમાં આપણે આજે બેસીને ભગવાન નામનું
ભગવાનની આ લીલાઓને, ભગવાનની આ જ્ઞાનનો આત્મસાત કર્યું છે. અને એ માધ્યમ, જે માધ્યમ ભૌતિક આપણે કહેવાય ને કે ઓનલાઈન પ્લેટફોર્મમાં હતો, એ સાક્ષાત આપણે અહીંયા આવીને જે સર્વિસ છે ને, આપણે કહેવાય ને સર્વિસ, સેવા ખૂબ જરૂરી છે. સેવા, ભક્તિ તો બધા બધા કરીને આપણે કરતા જ હતા, પણ પોતાના તર્ક વિતર્ક. જ્યારે ગુરુનું માર્ગદર્શન, જે એવા ગુરુ જેમણે પોતાએ આ જ્ઞાનને આત્મસાત કર્યું છે, પોતે આચરેલું છે. તો જે બ્રહ્મમાં આપણે અતર્ક વિતર્કમાં હતા, સારું કર્મ કરવું, માનવ સેવા, જે માધવ સેવા છે, ખબર હતી એ ના, એ પણ આપણને કર્મ બંધનમાં બાંધે છે. એ જ્ઞાન હતું આપણને ના. સકામ કર્મોથી જે બ્રહ્મમાં અવિનાશી વૃક્ષને સમજે છે, તે અનાસક્તિની તલવારથી તેમાંથી બહાર નીકળે છે. તો સ્નેહ કોને, જયારે આપણે જોયું વિદુરનો દાખલો લેવામાં આવે છે, સ્નેહ કે ધૃતરાષ્ટ્રને આવીને હંમેશા કહેતું કે આ ઠીક નથી, આ ઠીક નથી. અને મોહ કોને હતો? ધૃતરાષ્ટ્ર અને દુર્યોધન પ્રત્યે. મને નહીં મળ્યું ને, મારા પુત્રને મળ્યું, પણ એ પુત્ર લાયક છે કે નહીં. આજે આપણે નેપોટિઝમ ની વાત કરતા હોય છે ને, એ લાયકાત હોવી જોઈએ ને. રાજ્ય કારભાર સારી રીતે ચલાવવું, સાથે સાથે એ ચેતના હોવી જોઈએ. એ આપણે 5 પાંડવો ધર્મ, પરંતુ સરસ રીતે કે છે, જે ધર્મના વિરુદ્ધ છે એનું મૃત્યુ તો નક્કી થઈ જ શકે છે. તો ખાલી ફક્ત ઉભો તો નિમિત્ત પાત્ર છે. આ બ્રહ્મમાંથી આપણે એને શા માટે સમજવું? તો આ બ્રહ્મ છે, જે આ ભૌતિક જગતને આપણે સાચું માની લઈએ છીએ, એ બ્રહ્મ છે. અહીંયા જે પણ છે એ બધું જ અસ્થાયી છે. આપણા સંબંધો અસ્થાયી છે, આપણો પરિવાર, પણ એનો અર્થ છે કે આપણે કેવી રીતના પરિવાર સાથે આપણે જોડાયેલા છે, એમને કેવી રીતના આપણે કૃષ્ણ ભાવનાઓ લઈએ. પણ એ લઈ આવવું એ આપણા આચરણ છે. સતત એસોસિએશન, સંગ હોવો જરૂરી છે. અહીંયા આવવું, આપણે ખૂબ જ અહીંયા ત્યાં ઘણા બધા મારા કરતા પણ તમે તો બધા સિનિયર બધા એવો સંઘ તમને મળી રહે છે. ખૂબ ખૂબ તમે બધા ભાગ્યશાળી છો. પણ એ સંઘ મળવો ખૂબ જરૂરી છે. સંઘ સાથે ગુરુનું માર્ગદર્શન. આ ઊંડા વૃક્ષમાંથી બહાર નીકળવાની પ્રક્રિયા શું છે? તમામ અધ્યાયો દ્વારા સમજાવવા મુજબ ભક્તિમય સેવા એ શ્રેષ્ઠ માર્ગ છે. કશું જ કરવાનું નથી. અહેતુકી સેવા, ભગવાન નામનું સ્મરણ, એ પણ ભગવાન નામનું સ્મરણ કેવી રીતના? અટેન્ટિવલી, પૂર્ણ ચેતનામાં રહી. આપણે 16 માળા કરી લઈએ છીએ, કરતા હોય છે ઘણા બધા જણ છો આપણા ક્લાસમાં, ઘણા બધા લોકો 16 માળા કરે છે. આપણે સવારના મંગલા આરતીમાં પણ જોયું છે. 4 નિયમોનું પાલન, આ બેસિક. પણ સાથે સાથે સેવા, જે રીતના અહીંયા આરતી માતાજી છે, સુરક્ષા માતાજી છે, આ સેવા શું છે? ડિવોશનલ સર્વિસ. ભક્તિની સાથે સાથે ભક્તિમય સેવા દ્વારા જ આ માર્ગમાંથી, આ ઊંધા વૃક્ષમાંથી બહાર નીકળવાની આ પ્રક્રિયા છે. ભૌતિક કર્મોથી અનાસક્તિ અને ગુણાતીત સેવા દ્વારા આશક્તિની પ્રક્રિયા. ભૌતિક કર્મોથી અનાસક્તિ, ભગવાનને આપણા જીવનનું લક્ષ્ય બનાવીને જે પણ તમે કર્મ કરો, ઓફિસમાં, ઘરે, તો શું થયું? અનાસક્તિ. શાના સાથે આસક્તિ? ભગવાન સાથે. ભૌતિક જ્યાં સુધી આપણે હમણાં બધી જ માતાજીઓ ભગવાનનો ભોગ ધરાવીને પોતાના પરિવારજનોને આપે, એ ધીરે ધીરે એમની ચેતનામાં પણ ઉન્નતિ.
પણ એના માટે આપણને ખૂબ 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 ધીરજ રાખવી પડે. તો અહીંયા ગુણાતીત સેવા દ્વારા આસક્તિની પ્રક્રિયા ગુણોમાં આપણે જોયું હમણાં ભૌતિક શુદ્ધ સત્વ ગુણમાં કે ઉન્નત થવાની પ્રક્રિયામાં આવું કેવી રીતના? તો ભગવાનના નામનું સ્મરણ, કીર્તન અને ભક્તોનો સંગ, પ્રભુપાદે આપેલા જે માર્ગદર્શન એટલે એમના ભગવાન પ્રભુપાદે પોતે બોલ્યું કે હું નહીં આવું પણ આ બુક આ જે મારી જે મેં બુક છે અહીંયા બધી આ પુસ્તકો દ્વારા હું તમારી સાથે સંગમાં છું. વૈષ્ણવોના સંગ અગર જો સંભવ નથી તો પ્રભુપાદની આ પુસ્તકો દ્વારા, અને આપણા માટે ખૂબ સરળ અને સહજ છે ને, મોબાઈલમાં વેદાબેઝ છે, એ દ્વારા આપણે ભગવાનની સાથે એ માર્ગદર્શન, ગુરુના માર્ગદર્શન મળે. અને ડી ફોર આપણે A B C ગણીએ તો ડી ફોર ડિવોશનલ સર્વિસ. હું બધાને અહીંયા જે બધા ઓનલાઈન જોતા બધા ભક્તોને પણ અને મારી સાથે જોડાયેલા લાઈવ બધા જ ભક્તોને હું વિનંતી કરીશ કે જે મંદિર નિર્માણની જે સેવામાં તમને જે પણ સેવા, આ મંદિર છે ને એક જ વાર બંધાય અને એમાં જે આપણને ઓનલાઈન પ્લેટફોર્મમાં પરમ પૂજ્ય નમાનેશ્વર દાસ પ્રભુજી જે આપણને આ ચાન્સ આપ્યો છે એને આપણે ઝડપી લેવાનું છે. તમારાથી જે બને એ સેવામાં જોડાઈ જવાનું. આપણે હંમેશા જીવનો સ્વભાવ છે લેવું, પણ આપણે ભક્તો શું હોય આપવું, જે એની પાસે છે ને એ બીજાને આપે. અને ગુરુ શું આપે? ગુરુ શું આપે? ગુરુ એની પાસે જે છે કૃષ્ણ ભક્તિ છે એ પોતાના શિષ્યોને, એ શિષ્યો એના શિષ્યોને, એ શિષ્યો એ પ્રમાણે આ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ જ્ઞાનને આપણે આત્મસાત કરી શકીએ. હરિબોલ માતાજી, આગળ વધીએ. તો અહીંયા વેદોને જાણવું એટલે શું? ખૂબ જ સરસ અહીંયા એક ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ, બધા જ વેદના વિશેનું જ્ઞાન. તેનો અર્થ એ છે કે આ ભૌતિક જગત સાથેનો લગાવ કેવી રીતે કાપી શકાય તે માણસ જાણે છે. જે કર્મકાંડ વૈદિક સૂત્રો દ્વારા આકર્ષાય છે તે માત્ર વટ વૃક્ષના સુંદર લીલા પાંદડાથી આકર્ષાય છે અને વેદોનો હેતુ જાણતો નથી. ખૂબ સરસ છે અહીંયા. આપણે જોઈએ કે આપણે અહીંયા બધા શાસ્ત્રોનો અહીંયા એક એક્ઝામ્પલ લઈએ જેમાં અહીંયા યજુર્વેદમાં શું આપ્યું છે, સામવેદમાં શું આપ્યું છે, અહીંયા ઋગ્વેદમાં શું આપ્યું છે. એક સરસ વ્યાસ નારદ મુનિ પાસે જાય છે અને પૂછે છે, એમને છે ને ઘણા બધા શાસ્ત્રો લખી નાખ્યા પણ એમને છે ને અંદરથી કેવાય ને એક આનંદ કેવાય જે ભગવાન સાથે જોડાવ, એમને એમ થતું હતું કે કામ કશું ખૂટે છે. મેં આટલા બધા શાસ્ત્રો લખ્યું, એટલું બધું લખ્યું, પણ મને આઈ એમ નોટ હેપી ઇનસાઇડ, હું સેટિસ્ફાઈડ નથી. તો નારદ મુનિ ગુરુમાં ગુરુ વ્યાસ મુનિ કહે છે કે તમે બધું જ જ્ઞાન આપ્યું, જીવન કેવી રીતના જીવવું અને અલગ અલગ ઉપાયો પણ આપ્યા બધી જગ્યાએ, પણ ભગવાનના વિશે, ભગવાનના જ્ઞાન જે મનુષ્યનું જીવનનું જે ધ્યેય છે એના વિશે એ કેવી રીતના? તો ભાગવતમમાં ભગવાનની લીલાઓ વિશે, ભગવાનની ગ્લોરીફાય કરવું ખૂબ જરૂરી. અને એની ત્યાર પછી એમણે ભાગવતમ ની રચના કરી. ત્યારે એમના મનને શાંતિ, ધીરજ
અને આપણે જાણીએ છીએ કે ભાગવતમ અને ભગવદ ગીતાના જ્ઞાનને ફક્ત આત્મસાત કરવાથી મનુષ્ય પોતાના ધ્યેયને પ્રાપ્ત કરી શકે છે. આ બધા વેદોમાં શું આપ્યું છે? હા, આપણે આગળ પણ ચર્ચા કરી કે દેવો દેવો અને માનવો અને આ વેદ શાસ્ત્રોમાં એ ઉપાયો આપવામાં આવે છે. આપણે જોયું કે ઘણા બધાને આપણે શું કહેવાય લક્ષ્મીજી તો બધા ઉપાયો કરતા હોય છે ને. વેદોમાં શું આવ્યું છે કે આ ભૌતિક જગત સાથેનો લગાવ કેવી રીતે કાપી શકાય એ વેદોનો સાર છે. હા, યજ્ઞના સ્વામી કોણ છે? તો ભગવાન પોતે પૂર્ણ પુરુષોત્તમ પદ છે. કોના માટે છે? તો વિષ્ણુ પ્રીતિ અર્થે કર્મ કર. એક બધા વેદોને જાણવું, જ્યાં આપણે કહીએ ને કે શોર્ટ ટર્મ જે આપણને લાભો મળે છે. આપણે જોયું કે ઘણા બધા શાસ્ત્રોમાં ઘણું બધું આપવામાં આવ્યું છે કે આ કરવાથી આ થશે, આમ કરવાથી આ ઉપાય કરવાથી ઘરમાં શાંતિ આવશે, આમ કરવાથી આ ઉપાય છે. હા, આ બધા ઉપાયો શું જોડે શાના સાથે જોડાયેલા છે? સકામ કર્મ સાથે, પ્રેમ. પણ આ સકામ કર્મો જે આપણને શેમાં બાંધે છે? કર્મ બંધનમાં બાંધે છે. અને વેદોનો અર્થ શું છે? આ ભૌતિક જગત સાથેનો લગાવ કેવી રીતના કાપી શકાય એ માણસ જાણે છે, પણ એ કર્મ બંધનમાં બંધાઈ જાય. કારણ કે સુંદર લીલા પાંદડાથી આકર્ષાય છે. કયા? તો જે એની ઈચ્છાઓને પૂર્તિ કરે છે. આ ઉપાય કરવાથી મને આ મળી જશે, આ ઉપાય કરવાથી મને આ મળી જશે. પણ આ બધા ઉપાયો શા માટે આપવામાં આવ્યા છે? આ બધા ઉપાયોનો એક જ સાર છે કે મનુષ્ય એ નીતિ નિયમોનું પાલન કરીને પોતાના જીવનનું જે લક્ષ્ય છે, ધ્યેય છે, એને પ્રાપ્ત કરે. પણ એ ક્યારે સંભવ છે અને કેવી રીતના પોસિબલ છે? પણ પહેલા એ આગળ આવીએ કે વિચારે છે કે આ ઉપાય કરવાથી હું સુખી થઈ જઈશ, આ ઉપાય કરવાથી આમ થઈ જઈશ, આમ થઈ જઈશ, અને આ થવાથી એને મળી પણ જાય છે શ્રેય. એ શ્રેય માટે નથી વિચારતો, પ્રેય માટે વિચાર છે, શોર્ટ ટર્મ. અને શોર્ટ ટર્મ જે ઉપાયો કરે છે એ એને કર્મ બંધનમાં. તો વટવૃક્ષના સુંદર લીલા પાંદડાથી આકર્ષાય છે અને વેદોનો હેતુ જાણતો નથી, કારણ કે એ અજ્ઞાનતા, એ ભૌતિક પ્રકૃતિના અંડરમાં આવે છે. કેમ? તો એ કર્મ બંધનમાં બંધાય છે. એ શોર્ટ ટર્મ, એ ભગવાન પણ કહે છે ઓકે તને આમાં આ સેન્કશન પણ કોના દ્વારા કરવામાં આવે છે? ભગવાન દ્વારા. એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં જાય છે. આનો આ ઉપાય કરે, ઓકે આ એને મળી ગયું, ઓકે સેન્કશન. કારણ કે ભગવાન જાણે છે કે આને મારી પાસે આવવું નથી. તો શ્રેય ભગવાન પણ કીધું ઓકે તને જોઈએ છે, હેપી, બી હેપી. તો આ જે કર્મકાંડ છે એ વૈદિક સૂત્રો દ્વારા આકર્ષાય છે. તે માત્ર વટવૃક્ષના સુંદર લીલા પાંદડાથી આકર્ષાય છે. તો મનુષ્ય જે વૈદિક સૂત્રો શા માટે આપવામાં આવ્યા કે એની સપોર્ટ સિસ્ટમ એટલે કે આગળ એ ભગવાનના માટે કર્મ કરવા પડે, પણ એ પોતાની સ્વ કેન્દ્રિત ઈચ્છાઓની પૂર્તિ કરવા માટે આ ઉપાયો કરે છે. આ નીતિ નિયમો આપણને બધાને આપણા શાસ્ત્રોમાં આપ્યું છે, આમ છે તેમ છે. પણ આ બધા જ વેદોનો સાર શું છે કે જે પણ કર્મ કરવો એ વિષ્ણુ પ્રીતિ હતી. આપણે જયારે પિતૃ પક્ષ આવે ત્યારે આપણે શું કરીએ છીએ? કોની પૂજા કરીએ છીએ? વિષ્ણુની. એમને પહેલા આપણે આરાધ્ય જે પણ કરીએ પહેલા વી ઓફર, કારણ કે એક જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર મુક્તિદાતા છે. બધા આપણને શોર્ટ ટર્મ માટે બધું જ આપી શકે, બધી દેવી દેવતાઓ બધું જેને જે ડિપાર્ટમેન્ટ આપ્યા છે એ પ્રમાણે, પણ મુક્તિ ફક્ત અને ફક્ત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર દ્વારા. અને આ જ વેદોનો સાર છે, જે મનુષ્ય ફક્ત જે નાના ઉપાયો કરીને એ પોતાની સ્વ કેન્દ્રિત ઈચ્છાઓને પૂર્તિ કરે છે. હરિબોલ માતાજી.
આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આ વૃક્ષની શાખા ઉપર તથા નીચે પસરેલી છે. તો ઉપર તો આપણે જોયું ઉપર ક્યાં જવું, તો સારી તમે જેવા કર્મો કરો એ તમે જે ચેતના કેળવેલી હોય એ પ્રમાણે, અને તમે જે ચેતના કરેલી હોય એ તમારા પતનનું કારણ બને છે. આ પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષયો છે. તમે જે રીતે જે ગુણ અને સ્વભાવ કેળવાયા હોય એ રીતે તમે એ ઉન્નત થાવ. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. નીચે જવું એટલે એ પ્રક્રિયામાં એ સ્વ કેન્દ્રિત ઈચ્છાઓને પૂર્તિ કરવા માટે એ કેવા ગુણ કેળવે છે, તેનું પતનનું કારણ પણ એ પોતે બને છે. હરે કૃષ્ણ માતાજી. હવે આપણે આગળ વધતા રહીએ. હરિ બોલ. તો ભૌતિક જગત એક વૃક્ષ છે જે 3 ગુણો અને ફળદાયી કર્મો દ્વારા પોષાય છે. વિવિધ યોનિઓ ગુણોનો પ્રમાણ અનુસાર પ્રગટ થાય છે. કેટલીક વાર આપણે જોઈએ છીએ કે જમીનનો એક માર્ગ પૂરતા પાણીના અભાવે ઉજ્જવળ છે અને કેટલીક વાર એક માર્ગ ખૂબ લીલો હોય છે. એ જ રીતે જ્યાં ભૌતિક પ્રકૃતિના ચોક્કસ માધ્યમો પ્રમાણસર જથ્થામાં વધુ હોય છે, ત્યાં જીવની વિવિધ પ્રજાતિઓ તે મુજબ પ્રગટ થાય છે. સરસ રીતે આપણા આચાર્યો સમજાવતા ફળદ્રુપ અને જેમાં ક્યારેક ને કઈ પણ ઉગાવો પણ એમાં બહુ ખૂબ મહેનત કરવી પડે, અને ફળદ્રુપ જમીનમાં આપણે કોઈ મહેનત કરવાની જરૂરત જ નથી. અને એક બીજ ઉગાવ્યું, આપોઆપ થોડી કમ્પેર ટુ જે ફળદ્રુપ જમીન નથી એના કમ્પેર ટુ ફળદ્રુપ જમીનમાં બીજ બોયું અને પાણી નાખ્યું, સૂર્યપ્રકાશ મળ્યો કે તરત જ છોડ ઉગી આવે. અને કોઈમાં એ માટીમાં જ ખામી હોય તો એમાં ગમે તેટલી તમે મહેનત કરો તો શેમાં એ સમય લેશે. એવી રીતના જ આપણે પણ ક્યારેક કૃષ્ણ ભાવના આ પ્લેટફોર્મમાં આવ્યા. કોઈને એકદમ કે કોઈ એક જ લેવલ 1 કર્યા સુધીમાં 17મો દિવસ 18મો દિવસ થાય ત્યાં સુધી તો 18 માળા કરતા થઈ જાય. અને કોઈ એવું કે 1 વર્ષ બે કેટલી વાર 12 વાર 15 વાર લેવલ 1 કર્યા. એને એ સ્ટ્રગલ એક તો આપણે ભૌતિક પ્રકૃતિના અંડરમાં છે, એ પણ છે શ્રદ્ધા, સંદેહ ન હોવો, ભગવાન એ લક્ષણો પણ કીધા. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. પણ કોઈ એ 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ પછી પણ કૃષ્ણ ભાવના યુગમાં દ્રઢ નિશ્ચયતા સાથે આગળ વધે છે. પણ સમય લાગે. કોઈ તરત જ એમ ક્લિક થઈ જાય. આપણને એમ થાય કે મારા કરતા પણ ઘણા બધા દિવસથી મારા પછી જોડાયેલા બધા પણ આપણને બહુ ઉન્નત હોય. અને ધીસ ઇઝ અ વૈષ્ણવ એટિકેટ્સ કે આપણા કરતા પણ આપણા સાથેના બધા જ વૈષ્ણવ આગળ વધે. ને આપણને પણ એમ ઈચ્છા થાય કે મારે પણ એમના જેવું જ આગળ વધવાનું. જે છોડીને આવ્યા છે ને એ અહીંયા આપણે પકડવાનું નથી, જે ઈર્ષા. આપણે ક્યારેક એવું વૈષ્ણવ અપરાધ ગણાય અને કોઈના વિશે પણ વિચારવું, દેટ ઇઝ ઓલ્સો કર્મ બંધનમાં બાંધો. જે છોડીને આવ્યા છે એને પાછું અહીંયા આપણે લાવવાનું. વી શુડ નોટ એવર જજ એનીવન. સ્વનિરીક્ષણ થવાનું છે હંમેશા. આપણે આપણા ઉપર કામ કરવાનું છે, નહીં કે બીજા ઉપર. તો કેટલીક વાર આપણે જોઈએ છીએ કે જમીનનો એક માર્ગ પૂરતા પાણીના અભાવે ઉજ્જડ છે, જેના જમીનનો આપણે દાખલો લીધો. અને કેટલીક વાર એક માર્ગ ખૂબ લીલો હોય છે. એ જ રીતે જ્યાં ભૌતિક પ્રકૃતિના ચોક્કસ માધ્યમો પ્રમાણસર જથ્થામાં વધુ હોય છે, ત્યાં જીવનની વિવિધ પ્રજાતિઓ તે મુજબ પ્રગટ થાય છે. આ જગતમાં આપણે જોઈએ છીએ કે આપણે તો કળિયુગમાં આપણે જોઈએ કે
ડગલે ને પગલે એવા પ્રકારનું આવું અનુભવ આપણે થતા હોય છે. અને એ ખૂબ સરળ ને સહજ આ માર્ગ છે ભક્તિનો, જેમાં કૃષ્ણ સેન્ટરમાં છે. જે પણ આપણે કરીએ છીએ કૃષ્ણ માટે કરીએ છીએ. જ્યાં પણ છો કૃષ્ણ માટે છે, જે પણ કરો છો કૃષ્ણ માટે કરો છો. ખૂબ સરળ અને સહજ આપણા શ્રીલા પ્રભુપાદે આપેલા આ માર્ગને, આ માર્ગદર્શને એવી રીતના આપણે જીવશું તો ભક્તિ માર્ગ ખૂબ સરળ અને સહજ થઈ જાય. જય કૃષ્ણ માતાજી. તો વડનું ઝાડ ભૌતિક વિશ્વનું ગૂંચવણ, મૂળ વૃક્ષને આધ્યાત્મિક જગત છે. ભૌતિક જગત એ ઈચ્છા પર પ્રતિભાવિત કરે છે. આપણે આ ઈચ્છાના લીધે જ આપણે અહીંયા છીએ. આપણને આ જીવને સ્વતંત્રતા જોઈતી, અને આ સ્વતંત્રતા ભોગવવાના આપણે શું છીએ? કર્મ બંધન. પણ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો જોયા: સતો, રજસ, તમસ. પ્રતિબિંબિત માધ્યમ, પોષણ, મૂળ, શાખાઓ, વિવિધ અભિવ્યક્તિ, લીલા પાંદડા, ડાળીઓ, શાખાઓની ટોચ, ફળો અને જીવાત્માનો સમાવેશ. તો અહીંયા આપણે જોઈએ મૂળ શું છે? તો આ ભૌતિક અસ્તિત્વનું વાસ્તવિક મૂળ ઉપર તરફ વધે છે. બ્રહ્માંડનો સર્વોચ્ચ ગ્રહ બ્રહ્મલોક. ગૌણ આગળ કરવું પડશે. તો ગૌણ મૂળ માનવ ગ્રહોની વ્યવસ્થાઓ ભૂલોકમાં છે, અને નીચેની તરફ વધે છે અને બધી દિશાઓમાં ફેલાય છે. સહાયક મૂળ એ જોડાણ અને અણગમો છે, જે દુઃખ અને ઇન્દ્રિયોના આનંદની વિવિધ યોનિઓનો ઉત્પાદન છે. ભગવાને કીધું તને જે જોવે, હા ને, ઓકે, તને શું ગમે છે? તો એ શરીર મળે છે. જેને જે રીતે પોતાનો ગુણ કેળવ્યો હોય, સ્વભાવ કેળવ્યો હોય, એ જ પ્રમાણે એનું ગંતવ્ય નક્કી પોતે જ કરે છે. ભગવાન એમાં કશું જ નથી કરતું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ આપણને સમજવું ખૂબ જરૂરી છે. આપણે ભૌતિક પ્રકૃતિના અંડરમાં છીએ, પણ આ જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી પણ જો આપણે આ કર્મ કરવા માટે પ્રેરાય છે, તો એના એ પણ આપણને બંધન, ને આ જ્ઞાન પ્રાપ્ત કરી પછી પણ આપણે એ બંધનમાં બંધાવું નથી. આપણે શું કરવાનું છે? આપણે નિત્ય કૃષ્ણદાસ. તો શાખા ઉપલા અને નીચલા, તો 14 ગ્રહોની પ્રણાલીઓ આપણે જોયું. કે ગોલોકા ચાર્ટ જોઈએ તો પાતાલ અને ઉપર સ્વર્ગીય ગ્રહો, અને એના પછી જે છે એના વિશેની શું છે કે મૂળ વૃક્ષ એ આધ્યાત્મિક જગત છે. વિવિધ અભિવ્યક્તિઓ, ડાળીઓના નીચલો ભાગ મનુષ્ય, પ્રાણીઓ, ઘોડાઓ, ગાય, કૂતરા, બિલાડી વગેરે છે. ઉપરનો ભાગ દેવતાઓ, ગાંધર્વો અને જીવનની અન્ય ઘણી ઉચ્ચ પ્રજાતિઓ છે. ભક્ત જે છે કે ભગવાનની સેવામાં પોતાની 5 ઇન્દ્રિયો સાથે મનને લગાવે છે, ત્યારે એ મુક્ત અવસ્થામાં ભગવાનના ધામ, ભગવાને પોતે જ કીધું છે, મારા ભગવત ધામને પામે છે. ફક્ત પ્રયત્ન કરે છે, અને એ શુદ્ધ સત્વગુણ. ખૂબ સરસ રીતે જોઈએ તો અહીંયા લીલા પાંદડાઓ, વૈદિક સ્ત્રોતો, વેદોના ધાર્મિક સૂત્રો, જે ભગવાન ઘણા બધા જ્ઞાની લોકો કહેતા છે કે આમ કરવાથી આમ થાય, આમ કરવાથી આવું કરવાનું. આ ટૂચકા અને ટોળકા કે ને બધા કે નાના નાના આ વસ્તુઓ. પણ શું આ બધી વસ્તુ આપણને કૃષ્ણ સાથે, આ યોગ એટલે શું? ભગવાન સાથે જોડાવું. શું આપણને કૃષ્ણ સાથે જોડાય છે? શું આપણે આ જીવનના આ મનુષ્ય દેહનો જે લક્ષ્ય છે એને પામી શકીએ છીએ? જો એ જીવનનું લક્ષ્ય છે, આ વેદોનો સાર એક છે, કૃષ્ણ પ્રીતિ અર્થે કર્મ કરવું. વૈદિક સ્ત્રોતો, વેદના ધાર્મિક સૂત્રો, ડાળીઓ, ઇન્દ્રિય પદાર્થો, ધ્વનિ, સ્વરૂપ, સ્પર્શ વગેરે. ઇન્દ્રિયો, શાખાઓની ટોચ, આંખો, કાન, નાક, ને ફળો જીવનનું કર્મ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. જે તમે કર્મ કરો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. કામ ફક્ત
દેટ ઇઝ નોટ મેથુન, ઇટ ઇઝ રિલેટેડ ટુ તમારી ઈચ્છાઓ. જે ઈચ્છાઓ તમને કર્મ બંધનમાં બાંધે છે, એ પણ એમાં પણ એનો સમાવેશ થાય. જીવાત્માની સમાવેશ, ફળોનો સ્વાદ લેવાનો પ્રયાસ કરતા જીવાત્મા એક શાખાથી બીજી શાખા કૂદે છે ને. આ મળી ગયું બીજી, હા ને. આપણે હંમેશા જરૂરિયાતો શું છે આપણી, અને આપણને હું ઇંગ્લિશ વર્ડ યુઝ કરીશ વોન્ટ્સ, નીડ્સ, જે જરૂરિયાતો છે. વોન્ટ્સ શું છે? મને હજી જોઈએ છે, મને મળી ગયું છે ને, મને હજી જોઈએ છે, હજી જોઈએ છે. બેઝિક વસ્તુ શું છે આપણા માટે? જીવન જરૂરિયાતો વસ્તુ જે છે એનાથી પણ વધુ વિશેષ, કારણ કે આપણને ભોગવવું છે, એ જ આપણને કર્મબંધનમાં બાંધે છે. જે જ્યાં છે, જે છે એમાં સંતુષ્ટિ નથી. બીજાનું છે એ પણ મને જોઈએ છે, એની પાસે છે કેમ એની પાસે છે મને પણ જોઈએ છે. કોઈ બાજુવાળાના ત્યાં કોઈ સરસ મજાની કાર આવી, કઈ પણ એના ઘરમાં ફર્નિચર આવ્યું, ટીવી આવ્યું, કઈ પણ આવ્યું, અરે આની પાસે આવે, હું પણ હવે આના કરતા પણ સારું લાવીશ, આના કરતા પણ, અને દેખાડો. લગ્નમાં આપણે જોતા હોય છે આવું બધું. હજારો પ્રકારની પ્લેટ્સ રાખવામાં આવે, એમાંથી આપણે કોને આપણી જરૂરિયાત કેટલી છે ખાવાની? આટલી. પણ સ્ટોલ કેટલા હોય? અનલિમિટેડ. અને અનલિમિટેડ સ્ટોલમાં શું છે? અનલિમિટેડ ઈચ્છાઓ અને અનલિમિટેડ ખાવાનું. પછી બીજા દિવસે આપણને ખબર પડે કે પેટ કેવું રિસ્પોન્ડ કરે છે. તો ઝાડ ક્યાં સુધી લંબાય છે અથવા ક્યાં સમાપ્ત થાય છે તે જોઈ શકતા નથી. અનલિમિટેડ. જો કે જીવાત્માઓ કૃષ્ણના શાશ્વત અંશ ભાગ છે, છતાં તેઓ ઇન્દ્રિયો સાથે સંઘર્ષ કરી રહ્યા છે. આગળ વધીએ માતાજી. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. આધ્યાત્મિક જગત, જ્યાં જન્મ, જરા, વ્યાધિ સમાવેશ નથી, હે ને? જ્યાં જીવ દિવ્ય અવસ્થામાં છે, ભગવાનની સેવામાં. અહીંયા પણ આપણે સેવા કરીએ છીએ. હરે કૃષ્ણ. મારો અવાજ એકો થાય છે? હરે બોલ. પરંતુ મનુષ્ય આ સુદૃઢ મૂળ વાળા વૃક્ષને વિકસિત વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. પરંતુ મનુષ્ય શું કરવું જોઈએ? અશ્રુદળ મૂળ વાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. વિરક્તિ જે આપણને કર્મ બંધનમાં બાંધે છે. ખૂબ સરસ અધ્યાય છે. આપણે ઘણા બધા આપણા વડીલો આ 15માં એક રીત મને યાદ છે. મારી માતા હમણાં એ અવસ્થામાં નથી, પણ એ જયારે હું નાની હતી ત્યારે શ્રાવણનો મહિનો આવે કે કોઈ એવો અધિક મહિનો આવે ત્યારે ગીતાનું પઠન કરે, અને સ્પેસિફિકલી 15મા અધ્યાયનું. ઘણા બધા મેં જોયા છે લેવલ 1માં પૂછતા હોય કે માતાજી ભગવદ્ ગીતાનો કયો અધ્યાય વાંચવો જોઈએ? અમે તો 15મા અધ્યાયનો ખૂબ અમે રોજ દિવસમાં એક વાર વાંચીએ. પણ અહીંયા તો જયારે આ જ્ઞાન આપણને આત્મસાત થાય ને, તો ભગવદ્ ગીતાના દરેક અધ્યાયો વાંચવા જોઈએ. રોજ જ સમય મળે ત્યારે ભગવદ્ ગીતાનો આ સંગ કરવો જોઈએ. અને ખાસ કરીને પ્રભુપાદે આપેલા ભાવાર્થનો સંગ, કારણ કે આ દરેક ભાવાર્થો છે ને, હંમેશા પ્રભુપાદનો એક ટેવ હતું, જ્યારે પણ લેક્ચર આપવા જાય ને તો પોતાની બુકને વાંચતા. તો બધા પૂછતા ભક્તો કે તમે કેમ બુક વાંચો હંમેશા? એ તો તમે જ લખી છે, તો તમને તો બધું જ જ્ઞાન છે. તો પ્રભુપાદ કહેતા કે મેં તો ફક્ત લખી છે,
મેં તો ખાલી ફક્ત લખી છે, મને ડિક્ટેટ કૃષ્ણએ કરી છે, એટલા માટે જ આ દરેક એક શબ્દને આપણે આત્મસાત કરવો જોઈએ. ડિક્ટેટ એટલે કે લખાવડાવી છે, કોના દ્વારા? કૃષ્ણ. એટલે મારે પણ એનું અધ્યયન કરું. તો તમે વિચાર કરો, આટલા મહાન મહાન આચાર્ય જે પોતાને શું કે છે એઝ ઇટ ઇઝ મૂળ સ્વરૂપ, એટલા માટે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ ભગવાનના શ્રી મુખે બોલાયેલી આ જ્ઞાનને એઝ ઇટ ઇઝ આપણા સમક્ષ આપણા આચાર્યો અહીંયા શું છે, આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. આ બ્રહ્મણા છે જે પણ છે, અને બધું આપણે જાણીએ પણ છે ને કે આ અસ્થાયી છે, બધું ટેમ્પરરી છે, પણ બધાને એ ભોગવવાની ઈચ્છા. હા, લોકો આપણે જોઈએ છીએ કે આપણા આજુબાજુ મૃત્યુ થાય, કોઈનું આપણે નજદીકમાં આપણે જઈએ, બેસી આવે, પણ આ જીવનનું એક સત્ય છે. જીવન સાથે મૃત્યુ પણ એ સત્ય છે, પણ એને સ્વીકારવાની આપણામાં એ કેળવવાની, આ જ્ઞાનને કેળવવાની આવડત ખૂબ જરૂરી છે. ને આવડત આવે ક્યાંથી? તો સદગુરુના માર્ગદર્શન હેઠળ. તો આ વિરક્તિના ખૂબ સરસ આ ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે, ને આધાર ક્યાં છે. આપણે પણ જાણીએ છીએ કે આપણે પૂર્વજન્મે કયા કર્મો કર્યા હશે, કેવા હશું. હા, કેટલા જન્મોની ધૂળ આપણા હૃદયમાં ચોંટેલી છે. હા, ક્યારેક આપણે એવો સ્વભાવ કેળવીએ છીએ. હા, આપણે જયારે ફ્લેશબેક આપણે જઈએ, આપણું આ જન્મમાં પણ આપણે કેવા હતા, કેવા છીએ, એનું આપણી સાથે સાથે આપણા હૃદયમાં રહેલા પરમાત્મા જાણે છે. હા, આપણે કોના વિશે કશું વિચારીએ છીએ એ પરમાત્મા જાણે છે, ને આપણે જાણે છે, કોઈ બીજું જાણે છે અને એને જ આપણે આત્મસાત કરવાનું છે. તો અહીંયા છે, પરંતુ મનુષ્ય આ સ્ત્રુદળ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું છે. આ જીવનનો સાર છે. પરિવાર, હા, આ બધા કહેવાય ને કે ટ્રેનમાં મુસાફિર કરતા લોકો સાથે આપણે છે ને, જેનું સ્ટેશન આવે, હા, એ જ્યાં સ્ટેશન સુધી છે એ બર્થ અમે ખૂબ સરસ રીતે કહેવાય કે આપણે ટિકિટ બુક કરીને ગયા હોય, હા, તો એ ટિકિટમાં આપણે જઈએ, હા, અને ટ્રેનમાં બેઠા હોય, હા, ટ્રેનમાં બેઠા હોય તો આપણી જે નંબરની સીટ હોય એમાં આપણે એ સીટમાં જઈને બેસીએ બધા, બરાબર. અને જેમ એ સ્ટેશન આવે એટલે ઉતરી જાય, પણ એ સીટ બીજી જે સીટમાં આપણે બેઠા હતા શું આપણે ઓન કરી લીધી? ના ને. અને જ્યારે એ મુસાફિર સાથે જે મુસાફિર આપણી સાથે બેઠા હતા એ પણ એમનું સ્ટેશન આવે ત્યાં સુધી, પણ જ્યાં સુધીનું આપણું રોલ છે ત્યાં સુધી આપણે એ નિભાવવાનું છે, કર્તવ્ય કર્મ કરવાનું છે. અહીંયા અર્જુનને પણ ભગવાન એ જ કહી રહ્યા છે કે તારું નિયત કર્તવ્ય કર્મ કર, બાકી તું કર, મને અર્પણ કર. તો અહીંયા દ્રઢ નિશ્ચિતતા, વૃક્ષને વિરક્તના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, આધ્યાત્મિક જગત. અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે, તેમજ વિસ્તાર પણ થાય છે. ખૂબ સરસ. આગળ વધીએ. હરી બોલ. આ વૃક્ષનું વાસ્તવિક સ્વરૂપ આ દુનિયામાં સમજી શકાતું નથી. અનાસક્તિની કુલ્હાડીનો ઉપયોગ કરો. આ વૃક્ષ વાસ્તવિક નથી, પરંતુ વાસ્તવિક વૃક્ષનું પ્રતિબિંબ છે, આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ. વાસ્તવિક વૃક્ષને સંપૂર્ણપણે સમજવું અશક્ય છે. હા, ઉકેલ આ વૃક્ષને અનાસક્તિની કુલાડીની નિશ્ચયથી કાપી
ઈચ્છિત પરિણામ, હા, પછી વ્યક્તિએ ઝાડની પેલે પાર જઈને પુરુષોત્તમને શરણે જવું જોઈએ. So, પહેલું, વૃક્ષનું વાસ્તવિક સ્વરૂપ શા માટે સમજી શકાતું નથી? કારણ કે મૂળ ઉપર છે અને વિસ્તરણ બીજા છેડે છે. જ્યારે આપણે વાસ્તવિક ભૌતિક વિસ્તરણમાં ગૂંચવાઈ જઈએ છીએ ત્યારે વ્યક્તિ જોઈ શકતી નથી કે ઝાડ કેટલું વિસ્તરે છે અને શરૂઆત ક્યાં છે. હે ને? શરૂઆત કરીએ છીએ ને આપણે આટલું જ જોઈએ છે, આનાથી વિશેષ, આનાથી વધારે નથી જોયું. પણ આ વોન્ટ્સ, આ જરૂરિયાતો પૂરી કરતા કરતા આગળ વાંચન. કારણ કેવી રીતના શોધવું? પિતાના બ્રહ્મલોકથી ગર્ભોદક્ષાય વિષ્ણુથી કૃષ્ણ સંશોધન કાર્યોનો અંત છે. તે મૂળની શોધ કેવી રીતના કરવી? ભગવાન પુરુષોત્તમ જ્ઞાનમાં વ્યક્તિઓની સંગતિ, વૈષ્ણવનો સંગ કરી, ગુરુનો સંગ કરી, જેમણે આ જ્ઞાનને આત્મસાત કર્યો છે. કારણ કેવી રીતના શોધ? આ જ્ઞાનના ફાયદા શું છે? ધીમે ધીમે ખોટા પ્રતિબિંબથી અલગ થવું, આ જોડાણ કાપી નાખો, વાસ્તવમાં વાસ્તવિક વૃક્ષમાં સ્થિત બનો. આધ્યાત્મિક, ભગવાને ખૂબ સરસ રીતે કીધું છે, જે મનુષ્ય આ જ્ઞાનને જાણે છે તે આવતો એ ક્યારેક કોઈ વસ્તુમાં સંદેહ કરતો નથી ને, એ મુક્ત અવસ્થામાં છે. ને મુક્ત અવસ્થામાં હોવાથી અહીંયા જ સુખી છે. આ જીવ મનુષ્ય, જ્યારે આ જ્ઞાન આત્મસાત કરે ને તો આપણે આપોઆપ આ જગતમાં સુખ થઈ જાય. અને પછી જ્યારે આપણે એ મુક્ત અવસ્થામાં શુદ્ધ સત્વગુણમાં આવે તો એવા ઘણા ભક્ત જે એને શેમાં રસ છે? ભગવાન મુક્તિ આપે એમાં, કે ભગવાનની સેવામાં, કે જે મને જે જીવ મળે, જે દેહ મળે, પણ મારું પહેલું મુખ્ય ધ્યેય છે કે ભગવાનની સેવા કરું. જેવી રીતના આપણે ગોપીઓ, આપણે દ્રષ્ટાંત પણ લીધું, જયારે ભગવાનનું માથું દુખતું હતું ત્યારે નારદ મુનિને કીધું કે રજ, મને મારા ભક્તોની રજ લઈ આવ, મારો એ જ, એના દ્વારા જ હું મારા માથાનું જે મને દુખે છે એ હું સંપૂર્ણ રીતે ગાયબ થઈ જશે. નારદ મુનિ જાય છે બધા પાસે, પણ બધાને એમ લાગે ના, ભગવાન અમારા પગની રજ લગાવે. પણ જ્યારે ગોપીઓ પાસે જાય છે ત્યારે ભલે અમે પાપમાં પડીએ, મંજૂર છે, પણ જો અમારા પગના રજથી ભગવાનની આ પીડા દૂર થઈ જાય, એ જ અમારા માટે સર્વોપરી છે. તો વાસ્તવમાં વાસ્તવિક વૃક્ષમાં સ્થિત બનવું. ને આ બધા જે જોડાણો છે, જે આપણને ખબર છે ટેમ્પરરી છે, આ મારું છે, આ મારો પરિવાર છે, ધીસ ઇઝ ફાઇન, સ્નેહ હોવો, પણ મોહ હોય જે બંધનમાં બાંધે, એનાથી આપણે વિરક્ત, એને આ દ્રઢ નિશ્ચય સાથે કાપી નાખવાનું છે. હરિ બોલ. આગળ વધે માતાજી. આ દુનિયામાં આ દુનિયા કેવી છે? પુલ જેવી છે. આજે આ દુનિયા છે ને, જે પુલ બતાવ્યો છે ને, આ ભૌતિક જગત છે. અને આ જે આધ્યાત્મિક જગત, જ્યાં આપણને પાછું જીવન, મૃત્યુ, જરા, વ્યાધિથી સંપૂર્ણ રીતે મુક્ત, ફક્ત ને ભક્ત ભગવાનની સેવામાં સંલગ્ન. હરિ બોલ. અસંશેત પ્રેરણા દ્રઢેને શીતવા, પરંતુ નિશ્ચય સાથે વ્યક્તિ આ મજબૂત મૂળવાળા વૃક્ષને અનાસક્તિના શસ્ત્રથી કાપી નાખવું જોઈએ. કેવી રીતે? અનાસક્તિ વૃક્ષમાંથી બહાર નીકળવાની એકમાત્ર રસ્તો છે. ચોથો શ્લોક, પાંચમો શ્લોક અને છઠ્ઠા શ્લોક, જ્ઞાનની શોધો.
વેદોનું જ્ઞાન શું છે? વિષ્ણુ પ્રીતિ અર્થે કર્મ કરવું, ભક્તિ સેવા, એમ. પ્રભુનું શરણમાં જાઓ અને શાશ્વત આવાસ પ્રાપ્ત કરો, આધ્યાત્મિક જગત. એમ. ખૂબ સરસ, સરળ, સહજ છે જે મનુષ્ય મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગતિ રહિત છે, જેઓ શાશ્વત તત્વને જાણે છે, તેઓ દુન્મયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. જેઓ સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે અને જેઓ મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતે થવું તે જાણે છે, તેઓ શાશ્વત પદને પામે છે. મિથ્યા પ્રતિષ્ઠા, મોહ તથા કુસંગતિ રહિત. મારો અવાજ આવે છે? કોઈને ડિસ્ટર્બન્સ નથી ને? હરી બોલ. હા માતાજી આવે છે. હરે કુસંગ, જેઓ શાશ્વત તત્વને જાણે છે, ભગવાનના સાથેના પોતાના સંબંધને જાણે છે અને જીવ પોતાના અવસ્થાને જાણે છે. જીવ ભગવાનનો નિત્ય દાસ છે. જ્યારે એ આ ઇન્દ્રિયોનો દાસ થઈ જાય ત્યારે એ કર્મ બંધનમાં બંધાય છે. પણ એ જ ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં લગાવે તો એ ભગવાન સેવામાં લાગે છે. જેઓ દુન્મયી કામ વાસનાથી નિવૃત્ત થઈ ગયા છે. કામ વાસના આપણે ઈચ્છાઓ પણ છે, એનાથી નિવૃત્ત, જો સુખ દુઃખના દ્વંદ્વથી મુક્ત થયેલા છે. જે સુખ દુઃખમાં પણ જે ભગવાનની કૃપા જોઈ એનાથી પણ એ દ્વંદ્વથી મુક્ત, જે કલેશોથી, મોહ માયા લોભ દ્વેષ બધાથી મુક્ત, જો મોહ રહિત થઈને પરમેશ્વરને શરણાગત કેવી રીતના જવું તે જાણે છે, તેઓ તે શાશ્વત પદને પામે છે. ખૂબ સરસ. આપણે જોયું ભગવાને ગ્લોરીફાય કરે છે અર્જુન 11મા અધ્યાયમાં, ભગવાનની સ્તુતિ કરે છે. હા, આપણે જોયું સુદામા ભગવાન પાસે જાય છે ખરા, પણ ભગવાન પાસે કશું નહીં, એમની ભગવાનની પાસે કશું નહીં, ભગવાનની સેવામાં સંલગ્ન છે, હંમેશા ભગવાનની સેવામાં સંલગ્ન. જેવી રીતના આપણે જોયું પ્રહલાદ મહારાજ, જો આપણને દ્રઢ નિશ્ચિતતા કરવી હોય, આપણે નરસિંહ જયંતિ આવી રહી છે, પ્રહલાદ મહારાજ જેવા મહાન મહાન ભક્ત, એ દ્રઢ નિષ્ઠા જેમને ભગવાન પોતે નરસિંહ રૂપ લઈને પોતાના ભક્ત માટે. ધ્રુવ મહારાજે 6 મહિનામાં સિદ્ધિ પ્રાપ્ત કરી, દ્રઢ નિશ્ચિતતા સાથે. બેક ટુ પ્રહલાદ મહારાજ, એમના જેવું દ્રઢ વિશ્વાસ આપણને હોવો જોઈએ. આપણે જ્યાં સંદેહ કરીને તો આપણે આપણી ભક્તિમાં થોડાસા તો આમ પણ જઈએ ને તો આટલા 0.001% પણ આપણામાં એ સંદેહ ન હોય. જ્યારે આપણે દ્રઢ નિશ્ચિતતા સાથે શરણાગત લઈએ, શ્રદ્ધા ભાવે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જ કહેવાય ને, આપણે ઝાડના મૂળને પાણી નાખવાથી બધાને જ મળી જાય. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આને સમજવાનું ખૂબ જરૂરી છે. અને જો તમે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ વાંચવાની શરૂઆત કરી તો આજે પરમ પૂજ્ય મને સદાસ પ્રભુજી કહેતા હતા, ઇન્ટ્રોડક્શન વાંચો, પ્રસ્તાવનાથી શરૂઆત, પહેલા પેજથી ચાલુ કરવાનું, અને એ જ વાંચતા વાંચતા આ જ્ઞાનને આપણે આત્મસાત કરીએ અને પછી જે આપણે ભગવાન સાથે જોડાય તો એ નિશ્ચિતતા, દ્રઢ નિશ્ચિતતા આપોઆપ આપણે કેળવી શકીએ છીએ ને. અહીં ખૂબ જરૂરી છે. તો પ્રહલાદ મહારાજ જેવી દ્રઢ નિશ્ચિતતા આપણામાં હોવી જોઈએ. કેટલો પણ તમે આપણે આને આત્મસાત કરવું જોઈએ, આ જ્ઞાનને, કે એમના પોતાના પિતા દ્વારા આપવામાં આવેલા ત્રાસને પણ કેટલા દ્રઢ નિશ્ચિતતા સાથે એમને પોતાના પિતાને કીધું, તમારા હૃદયમાં જો ભગવાન આવશે તમે એમાંથી મુક્ત થઈ જશો.
તમારો સૌથી મોટામાં મોટો દુશ્મન તમારું માઇન્ડ છે, જેથી તમે એમાં બંધાયેલા છો. જે દિવસે તમે ભગવાનને શરણાગત જશો, that time you are free, તમે મુક્ત. દ્રઢ નિશ્ચયતા. એવી જ દ્રઢ નિશ્ચયતા આપણે કેળવવાની છે. હરી બોલ. તો સર્વોચ્ચ વ્યક્તિની શરણાગત કોણ આપી શકશે? જે નિર્માણ પૂર્ણ જે ખોટી પ્રતિષ્ઠા અથવા ગૌરવથી મુક્ત છે. મોહ બ્રહ્મથી સ્વતંત્રતા. જીત સંતોષા ખોટા સંગોતોથી સ્વતંત્રતા. આધ્યાત્મિક શાશ્વતને સમજો. દ્રઢ વિમુક્તા દ્વૈતમાંથી સ્વતંત્રતા. વિનિવૃત્ત કામા ભૌતિક વાસનાને અસ્પશ્યતે પૂર્ણ. નિર્માણ ખૂબ સરસ રીતે અહીંયા આ બધા નિર્માણ મોહ જીત સંગ દોષા. જીત સંગ દોષા આ ખૂબ જ સંગ ખૂબ જરૂરી છે. વૈષ્ણવોનો સંગ હોવો જોઈએ. કારણ કે અગર હું માળા કરતી હોઉં વૈષ્ણવોના સંગમાં, વિચાર કરો આજે ખૂબ સરસ આપણને ક્યારેક આપણે ઓનલાઈન કરતા હોય ને બધા જ વૈષ્ણવ સંઘ સાથે ઓનલાઈન આપણે જોડાયેલા હોય, બધા જ માળા કરતા હોય, આપણી નજર જાય, ક્યારેક આપણું આમ ધ્યાન ભટકી જાય, પણ જેમ આપણે સ્ક્રીન પર જોઈએ ત્યારે આપણે કોન્શિયસ થઈ જઈએ. અને આવો અનુભવ આપણે પ્રત્યક્ષ કરતા હોય ત્યારે તમે જો પ્યોર વૈષ્ણવનો સંઘમાં વાઇબ્રેશન, એમના જે પોઝિટિવ ઓરા અને વાઇબ્રેશન આપણને મળે ને, તો આપણે જે અનઅટેન્ટિવલી જે જપ કરતા હોય ને અટેન્ટિવલી થવા માટે એનો અનુભવ. તમે બધા ઇસ્કોન મંદિરે જતા હોય, એવા વૈષ્ણવોનો સંગ મળી જાય તો એનો લાભ લેવો જોઈએ. એમના એ ઓરામાંથી જ આપણે જપ આપણી આપોઆપ એકદમ અટેન્ટિવલી થવા. તો સારાંશ વિભાગ શ્લોક 6 થી 11 પુરુષોત્તમ યોગ સ્થળાંતર. આગળ વધીએ. મારું તે પરમ ધામ ન તો સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત થાય છે અને ન તો અગ્નિ કે વીજળી દ્વારા. જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા કદી આવતા નથી. ગોલોકા ધામ વિશે ભગવાન અહીંયા કહી રહ્યા છે કે મારું આ ધામ સૂર્ય કે ચંદ્રની જરૂર નથી, ન તો અગ્નિ કે વીજળી દ્વારા. આપણને અહીંયા જોવો છે, આપણને અહીંયા આમ મને અહીંયા નેટવર્ક નો ઇસ્યુ થઈ જાય. ભગવાન નો એ પરમધામ શું છે? 24 કલાક વી આર ઇન ટચ, નો નેટવર્ક ઇસ્યુ. ભગવાનની સેવામાં સર ત્યાં એ ગોલોકા ધામ કેવું છે એ ભગવાને કીધું. ભગવાને આપણને ખૂબ સરસ રીતે 10મા અધ્યાય ના એ ગોલોકા નું વિવરણ, મારું એ ધામ. ત્યાં સુરભી ગાય એવા આપણે જોઈએ ને કે જન્મ મૃત્યુ જરા વ્યાધિનો તો કોઈ ત્યાં આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત નો તફાવત આપણે જોયો હતો કે ત્યાં બધું શાશ્વત છે ને અહીંયા જે છે અશાશ્વત છે. ત્યાં અહીંયા અસ્થાયી છે, ત્યાં બધું સ્થાયી દિવ્ય છે. ત્યાં આપણું આ શરીર દિવ્ય છે. ત્યાં ભગવાનની સેવામાં સંલગ્ન બધા. અને ભગવાન કેટલું સરસ હતું કે ત્યાં સૂર્ય ચંદ્ર ભગવાનનો આપણે 11મા અધ્યાયમાં જો ભગવાનને કેટલા હજારો સૂર્યનો પ્રકાશ, એમનો એ આભા જ એટલી ઓરામાં જ એટલો પ્રકાશ છે. ત્યાં સૂર્ય અને ચંદ્રની શું જરૂર?
તો વીજળી કે એની શું જોડ? જે મનુષ્ય ત્યાં પહોંચી જાય છે તેઓ આ ભૌતિક જગતમાં ફરી પાછા આવતા નથી. હરી બોલ. પરમેશ્વરના સર્વોચ્ચ આવાસની લાક્ષણિકતા વિશે આ છઠ્ઠો પાઠ 6 માં આપણે જોઈશું. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આપણે 4 મિનિટ એક્સ્ટ્રા 5:40 સુધી લઈશું ક્લાસ અને પછી આપણે કાલે કન્ટિન્યુ કરશું. હરી બોલ. હરે કૃષ્ણ. માતાજી નેક્સ્ટ સ્લાઇડ. આ બધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બધ જીવના કારણે તો બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. 5 ઇન્દ્રિયો અને 1 મન કઠોર સંઘર્ષ ચાલુ છે. ડગલે ને પગે ભગવાન કહે છે આ બધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. જેવી રીતના આપણે જોઈએ ને ક્વોન્ટિટીની ક્વોલિટી આપણે ભગવાન ગુણો આપણે ભગવાન ગણો. અને જેવી રીતના આપણે અગ્નિની જ્વાળા વિશે આપણે શીખવાનું ભગવાનની આ આભા આપણે એક અંશ માત્ર છે. અને જે એ અંશ એનાથી છૂટો પડે છે, એ તણખલો એના છૂટો પડે છે, તો આપણે જોઈએ છે ને કે તણખલાની સર્વાઈવલ કેપેસિટી કેટલી હોય. હા, જ્યાં સુધી એ તણખલાની ક્વોલિટી ગુણ આવ્યો એને એ થોડા સમય માટે ઝબકે છે અને પછી એનું પરિવર્તન શેમાં થાય છે? એ ભરી જાય છે. હરે કૃષ્ણ. આજે આપણે આ અધ્યાય ખૂબ આપણે ઘણા બધા અધ્યાયો એવા છે કે 20, 25, 36 પણ એમાંનું જે જ્ઞાન આપણે આત્મસાત કરી રહ્યા છે ખૂબ જ deep છે. તો મૂળ સ્થિતિ જીવાત્માઓ કૃષ્ણનો શાશ્વત ભાગ અને અંગ છે. જીવાત્માઓ આધ્યાત્મિક જગતમાં પરમેશ્વરના છે. વર્તમાન સ્થિતિ તેઓ હવે ભૌતિક જગતમાં મન અને ઇન્દ્રિયો સાથે સખત સંઘર્ષ કરી રહ્યા છે. જીવાત્માઓની ઓળખ શું છે આપણે જોઈએ. સખત આંખ, કાન, નાક, સ્પર્શ, જીભના સ્વાદ, ભગવાનના નામનું સ્મરણ. અને જીભનું કામ શું છે? ભગવાનના નામનું સ્મરણ અને ભગવાનના ધરાવેલા ભોગનું ગ્રહણ. એ બે કામ. પણ આપણે શું કરીએ છીએ? આપણી સ્વકેન્દ્રિત ઈચ્છાઓ અને સ્વકેન્દ્રિત જીભનો સ્વાદ માટે આપણે કેવા જીવોનું શું કરતા હોય છે? ખૂબ જરૂરી છે અને આત્મસાત કરવો. હા, તો અહીંયા આપણે આ ક્લાસમાં હું મારી વાણીને વિરામ આપું છું. આગળ આપણે કાલે કન્ટિન્યુ કરશું પાર્ટ 2. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. જય શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. સર્વોને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે. અને કાલે હું પ્રયત્ન કરીશ કે હું ક્લાસ ત્યાંથી મંદિરથી લઉં. અહીંયા મારે સમયનો થોડો લાઈટ ચડી ગઈ એટલે રીચ દે. હરે કૃષ્ણ. થોડો સમય લાગ્યો હતો 15-20 મિનિટ. આઈ અવોઇડ. હરે કૃષ્ણ. સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે અને નાઇસ જોબ.